न्यूज नेशन आणंद सत्यनी साथे। विद्यानगर ना केटलाक विस्तारों में छेल्ला 30 कलाक थी पण वधारे समय थई चुक्यो छे अने लाइटो डूल थई जवाना कारणे नगरजनो जे छे तेमने हालाकीनो सामनो भोगवी पड़ी रह्यो छे। खास करीने जो वात करीए तो प्रजा अत्यारे अहींया त्रस्त छे अने जीबी ना कर्मचारीओ पोतानी मजामां छे, पोते मजा माणी रह्या होय तेवुं लागी रह्युं छे। जीबी ना कर्मचारीओने अगाउ वारंवार रजूआत करवा छतां, लाइटो ना होवानी रजूआत करवा छतां पण तेमनुं निराकरण ना આવતા विद्यानगर अने बाखरोलना रहीशो द्वारा अत्यारे जनता पासे आवेला जीबी सेंटरनो अत्यारे घेराव कर्यो छे अने पोतानी रजूआतो करी छे, जेनो सीधो ज लाइवना माध्यमथी हुं आपने बताडवा मांगु छुं। जे अत्यारे जे अहींया रहीशो छे, जे अहींया जीबी कर्मचारीनी ऑफिसे आवीने पोतानी रजूआत करवा माटे आवी पहोंच्या छे, छेल्ला 30 કલાકથી પણ વધારે સમય થઈ ગયો છે અને લાઈટો ન હોવાના કારણે પોતાની વેદના છે તે રજૂ કરવા માટે અહીંયા આવી પહોંચ્યા હતા અને ફોન કરવા છતાં પણ, કમ્પ્લેન નોંધાવવા છતાં પણ પોતાની સમસ્યાનું નિરાકરણ ના થતા અત્યારે નગરજનો છે જે અહીંયા કર્મચારીના પોઈન્ટ ઉપર અહીંયા આવી પહોંચ્યા છે અને કેટલાક તો એવા બનાવ બન્યા છે કે પોતાની કમ્પ્લેન કરવા માટે આવ્યા અને પોતાની કમ્પ્લેન ના સાંભળી અને કેટલાક લોકોને તો જીબીના કર્મચારી ધક્કા મારવાનો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે, આક્ષેપ કરવામાં આવી રહ્યો છે। સીધા જ અહીંયા અમની સાથે વાત કરીશું, જે શું પ્રશ્ન છે, લાઈટો નથી અહીંયા વારંવાર રજૂઆત કરી કમ્પ્લેન કરી તે છતાં નિરાકરણ નથી આવ્યું, શું પ્રશ્ન? એ ભાઈ એવું કે છે કે અમારા માણસો સીટ નીકળી ગયા છે, આવે છે 5 મિનિટમાં આવે 10 મિનિટમાં આવે, ભાઈ ફોન સાઈડમાં મેળ દે અને આપણે ઓફિસમાં જઈએ તો તમારે અહીં નહીં આવવાનું, ધક્કા મારીને બહાર કાઢી મળે। કોણે ધક્કા માર્યા તમને? એને જે અહીં મેન સાહેબ છે ને, પેલા શું નામ એમનું? અત્યારે હું દ્રશ્ય બતાડીશ કે અહીંયા જે મીડિયાની ટીમ આવી ત્યારે જીબીની ગાડીઓ અહીંયાથી રવાના થાય છે, કામ કરવા માટે જ્યારે રવાના થાય છે અને છેલ્લા 30 કલાકથી પણ વધારે સમય થઈ ગયો, તેમ છતાં પણ પોતાનું જે કામ ના કરવામાં અત્યારે રહીશો દ્વારા અહીંયા રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા મીડિયા અહીંયા આવી અહીંયા જેવા આ જે ગાડીનો પણ તમને દ્રશ્ય બતાડવાનો પ્રયત્ન કરીશ કે છેલ્લા 30 કલાકથી પોતાના કર્મચારીઓને રજૂઆત કરી છે, લાઇટો માટેની વાતો કરી છે અને પોતાની કમ્પ્લેનો કરી છે, તેમ છતાં પણ કર્મચારીઓ દ્વારા પોતાની ઊંઘ ના ઉડાડતા અત્યારે કર્મચારીઓ મીડિયા આવતા અહીંયાથી ગાડીઓ લઈને ભાગી રહ્યા છે। એમની સાથે સીધી જ વાત કરીશું, કોણ એમના કર્મચારી સાથે સીધી જ વાત કરીશું। હજી શું કહેશો, 30 કલાકથી પણ વધારે સમય થઈ ગયો, લાઇટો નથી, પ્રજા ત્રાહી માં છે, આપના દ્વારા અહીં પ્રજા જે રજૂઆત કરવા માટે આવે છે અને આપના દ્વારા કોઈ જવાબ નથી આપતા, શું કહેશો? ડેપ્યુટી એન્જિનિયર સાહેબ પોતે મહાદેવ એરિયામાં લાઇન ચાલુ કરાવવા માટે ઉભા છે, સ્ટાફ પણ ત્યાં છે અને બીજી બધી કમ્પ્લેનો છે એ ધીમે ધીમે ચાલુ કરવા, નગરજનોનો આક્ષેપ છે કે એમને ધક્કા માર્યા, ઉદ્ધત વર્તન કર્યું, કોનો પ્રશ્ન છે? એમને સામે કોઈ એન્જિનિયર ફોન કર્યો, ફોનમાં મારા માટે ગાળા ગાળી કરે છે અને પછી મેં એમને સાહેબ તમે ગાર્ડ ના બોલો, શાંતિથી વાત કરો, એટલે અકળાઈ ગયા અને પછી એમના ટીમના મેમ્બરને બોલાવીને મને ધક્કો મારીને બહાર કાઢ્યો। એમનો એલટી નો એક પોલ તૂટી ગયેલો છે, બે કનેક્શન બંધ છે, પોલ ચાલુ, પોલ નાખવા માટે કોન્ટ્રાક્ટર ની ગેંગ અને માણસો આવશે, આપે ગારો બોલી કે ના બોલી? કોઈ બોલી નથી ગાળો, એમની પાસે રેકોર્ડિંગ છે, દ્રશ્ય બતાડે કે પ્લીઝ તમે બહાર નીકળી જાઓ, અંદર નહીં આવવાનું, કોણે એવું કીધું? હા ભાઈ એવું કીધું, આ ચોખ્ખું છે તમારા વર્ષે। અત્યારે તમે જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, જે કર્મચારીઓ છે જીબી ના, તેમના ઉદ્ધત વર્તન, ગાળા ગાડી અને જે કમ્પ્લેન કરવા માટે આવેલા લોકોને ધક્કા મારીને બહાર કાઢવાની જે વાતો સામે આવી છે, અહીંયા જનતા છે જે પરેશાન થઈ ચૂકી છે, 30 કલાકથી પણ વધારે સમય થઈ ચૂક્યો છે, લાઇટો ડૂલ છે, જયારે કર્મચારી પોતાની ફરજ નિભાવવાની જગ્યાએ અત્યારે જે અહીંયા કમ્પ્લેન કરવા માટે આવ્યા છે તે લોકોને અહીંયાથી બહાર કાઢી મૂકવાની વાતો થઈ રહી છે, ગાળા ગાડીની વાત થઈ રહી છે, આપણી અહીંયા મીડિયા સમક્ષ સીધી જ વાત કરી, જે શું કહેશો અત્યારે ના કહી રહ્યા છે? અભી તેમ ના કહ્યું મને કે બહાર નીકળી જાઓ, એમ કમ્પ્લેન સેન્ટર ની અંદર માણસોની કમ્પ્લેન લખો તો બહાર 3 કલાકથી બહાર ઉભા પડે, અંદર આવું કે નહીં? અમારે મેં એવું કહ્યું ભાઈ અમારી 200 ગાયો કાલની તરસી છે તો એનું ગમે તે તમે સોલ્યુશન લાવો, તમે એવું જવાબ આપો કે આજ નહીં થાય, લાંબેલ ફીડર નોર્થ સબ ડિવિઝન માંથી આવે છે, એ લોકો જયારે ચાલુ કરશે ત્યારે અમે અમારું સેક્શન ચાલુ કરીશું અને વધુ માહિતી માટે તમારે મળવું હોય તો કેસ વણકર સાહેબ ડેપ્યુટી એન્જિનિયર છે, મહાદેવ એરિયામાં કામ કરાવે છે, પશુપાલકો છે સાહેબ, એમની પશુઓ પણ પાણી વગર રહી રહ્યા છે, સમજી શકું છું, હું સમજી શકું છું, બધી જ વસ્તુ એમની સાથે છું હું, પણ જ્યાં સુધી નોર્થ વાળા એમનું 11 કેવી લાઈન ચાલુ
એવું નહીં કરે ત્યાં સુધી આમનો ત્યાં પાણી પાણીનો પ્રશ્ન સોલ્વ થશે નહીં. બરાબર, એ જી લાઇન છે એટલા માટે લેટ થઈ રહ્યું છે. વિદ્યાનગરમાં ઓછામાં ઓછા 50 પોલ તૂટેલા છે, જીઆઈડીસીમાં 15 પોલ તૂટેલા છે. રેસિડેન્શિયલ કન્ઝ્યુમર 500 થી 1000 બંધ હતા, એ આજે ખાસું રિમાર્કેબલ કામ કરેલું છે અમારી ટીમે. તમે જઈને જોઈ શકો છો, પ્લીઝ તમે પોઝિટિવ પોઝિટિવલી લઈ શકો. આક્ષેપ છે બિલ્ડરોના કામ પહેલા થઈ રહ્યા છે, પ્રજાના કામ નથી થઈ રહ્યા, શું કહેશો નરુભાઈ? એવું કઈ નથી, પ્રજાનું કામ નહીં થતું, બિલ્ડરોનું કામ થાય છે અને ઓળખાણના લાગવેજથી કામ થાય છે. બરોબર, અને તમે ગરીબ પબ્લિક હેરાન થાય છે. આપના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, આપણે ઘરે પણ લાઈટો નથી અને એના દ્વારા પણ આપણે કમ્પ્લેન કરી હતી, શું થયું? કશું જ થયું નથી. કેટલો સમય થયો લાઈટ ગયો? લાઈટ ગયો આજે મારો ત્રીજો દિવસ આવ્યો. શું કેશો? હું માની શકું છું કે વાવાઝોડાના કારણે 20 પોલ ધરાશાયી થયા, વૃક્ષો ધરાશાયી થયા, જેના લીધે લાઈટ ના આવી શકે. પણ વાવાઝોડું આવે 24 કલાકથી વધારે સમય ના થઈ શકે. કાલે આવ્યું હતું, 3 દિવસથી અગાઉ જે લાઈટો નથી, એનું શું ફરિયાદ છે એ મને અત્યારે ખબર નથી. બરાબર, ઘરની આગળ કેબલ તૂટીને નીચે પડ્યા છે, તો આજે અમે ફોન મારીને કહેશો તો એ કેબલ તો ઉપર શોર્ટ બાંધી શકે છે ને. મને ભવિષ્યમાં લાઈટ ચાલુ થાય તો કેબલ નીચે પડ્યા છે. પરમ દિવસ રાત શનિવાર રાત ની મારા ત્યાં લાઈટો ગયેલી છે. શનિવાર રાત ની મારા ત્યાં લાઈટો બંધ છે. ગઈકાલે અમારા મકાન માલિકે આવીને કમ્પ્લેન કરી હતી, એમને કીધું કે વાવાઝોડું આવ્યું છે એટલે આવતીકાલે સવારે થઈ જશે. સાહેબ, આજે અમે ધંધો ચલાવીએ છીએ, અમારે ભાડા માણસોના પગાર ને અમુક ખર્ચા ચાલતા હોય છે, એ આ લોકોને સમજણ નથી પડતી. શું કારણ સાહેબ? પરમ દિવસે રાત્રે વીજ પોલ પડેલો છે જેના લીધે એમના બે કનેક્શન બંધ છે. જીઆઈડીસી માં આજે 8 વીજ પોલ ઉભા કરવાની કામગીરી કરેલી છે અને ઓછામાં ઓછા 60 કનેક્શન જે બંધ હતા, એલટી લાઇન તૂટેલા હતા, ફ્યુઝ ના હતા, ડીઓ ના હતા, બધા કરેલા છે. બે ટીમ હતી જે હમણાં જ સવારની ગયેલી, હમણાં અહીંયા આવેલી છે. એમનું કનેક્શન બંધ છે, વીજ પોલ તૂટેલો છે, બીજો કોઈ સગવડ થાય એવી નથી. એટલા વાવાઝોડામાં સાહેબ વીજ પોલ ધરાશાયી થાય અને વૃક્ષો ધરાશાયી થાય તો સમજી શકાય છે કે 24 કલાક કે 30 કલાક સમય લાગી શકે છે, પણ 30 કલાક કે 3 દિવસથી પહેલાનો જે લોકોનું વીજ સપ્લાય નથી એ લોકોનું શું લાગી રહ્યું? કર્મચારીઓનો અભાવ કે ફરી કર્મચારીઓની આળસ? કર્મચારીઓનો અભાવ પ્લસ કોન્ટ્રાક્ટરના કામ જે પ્રમાણે થાય, જો 40 પોલ કરવાના હોય, કોન્ટ્રાક્ટરની લિમિટ 20 ની હોય, પછી ઓવર લિમિટ જાય તો એ ડે 3 દિવસ પહેલા જે લોકોને સમસ્યા હતી એ શા માટે નિરાકરણ ના આવ્યું? એમના પરિસ્થિતિનું સોલ્યુશન મેં જોયેલું છે, હું પર્સનલી ગયેલો છું, મારા ફોનમાં ફોટોઝ પણ છે. બરાબર, સોલ્યુશન કેબલ નાખીને આવતું હોત તો લાવી દીધું હોત, કાલે વીજ પોલ સવારે વહેલો કરી દેશે અને ચાલુ કરી દેશે 11 વાગે. પોલ તમે ફટાફટ ઉભા કરી દીધો, મારી કંપની નાની છે એટલે તમે ધ્યાન નથી આપતા. તમને એવું લાગતું હોય તો વસ્તુ અલગ છે સાહેબ, લાગતું નથી. કઈ કંપનીઓ આગળ એમને કામ કરેલા તમારી નથી? આજુ હું કંપનીનું નામ નહીં લઈ શકું, પણ ઘણી મારાથી આજુબાજુ ઘણી મોટી કંપનીઓ છે જ્યાં પોલ પડેલા છે, એ કામ થઈ ગયું છે. મારી કંપની નાની છે, ત્યાં કામ નથી થયું. શું કારણ હોય શકે કે મોટી કંપનીના કામ થાય? કાલે સવારે 7 વાગ્યાનો હું લાઈન પર છું, મારા બધા ફીડરો ફોલ્ટમાં હતા. બપોરે 2 વાગ્યા સુધી જીઆઈડીસીના બધા 11 કેવી લાઈનો ચાલુ કરવાની કામગીરી કરી છે અને ત્યાર પછી 50 કમ્પ્લેનો કાલે અને 50 કમ્પ્લેનો આજે સોલ્વ કરેલી છે. જે પ્રોપર સોલ્યુશન આવી શકતું હોય બધી પ્રોપર સોલ્યુશન લાયેલું છે. વીજ પોલ તૂટેલો છે જેના કારણે એમની લાઈટ બંધ છે. બરાબર, ફરિયાદનો પ્રકાર તમે સમજો અને ફરિયાદના પ્રકારનું નિવારણ લાવવાની અમે પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ. આજે આજે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અત્યારે, જીબીના કર્મચારીઓ કહી રહ્યા છે કે ફરિયાદના પ્રકાર સમજો. ખરેખર જો જોવા જઈએ તો આ એટલી મોટી ફરિયાદો જ નથી, આ એટલી મોટી દુર્ઘટના જ નથી. જો ભારે પવન ફૂંકાય અને સામાન્ય વૃક્ષો ધરાશાયી થાય અને વીજ પોલ ધરાશાયી થાય તો બની શકે છે કે 24 કલાકની આજુબાજુમાં એ લાઇટો રિપેર થઈ શકે છે, કેબલ આવી શકે છે. પણ શા માટે નથી આવે તે ચર્ચાનો વિષય છે. ફક્ત ભલે અધિકારીઓ પોતાને કર્મચારીનો ઉભાવ બતાવીને છટકવાનો પ્રયાસ કરતા હોય, પણ જે જનતાનો અત્યારે અહીં પ્રશ્ન છે, જનતાની જે વેદના છે, તે કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક એને આ ખાડાકાંડ કરી રહ્યા છે. શું કહો છો તમે એને? હું એવું કહેવા માંગુ છું કે માનો આના જે પ્રશ્ન જો કોઈ અધિકારીનો હોય, કોઈ પોલીસ ટીકવાળાનો હોત તો આ સોલ્યુશન તાત્કાલિક આવી જાય.
ક્યાં લાગી રહ્યું છે એવું કે તમારું નહીં અધિકારીઓનું કર્યું એવું ક્યાં લાગ્યું તમને? બધે લાઈટો છે, જ્યાં જે ગરીબ પ્રજા છે ત્યાંના ત્યાં દાવા અભાવ છે, પ્રોબ્લેમ છે. આજે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, પ્રજાનો આક્ષેપ છે, મીડિયા આવ્યા છે, અહીંયાથી સીધી વાત નથી કરી અને ભાગી રહ્યા છે. અત્યારે કહી રહ્યા છે કર્મચારીઓનો અભાવ છે, પોતાની વાત કરી રહ્યા છે, વન સાઈડ ડિબેટની વાત કરી રહ્યા છો. અત્યારે તમે એક વ્યક્તિ સાચા હોઈ શકે પણ આટલી 50 જેટલા વ્યક્તિઓ જે છે એ ખોટા ના હોઈ શકે. અત્યારે પ્રજાએ ગાડીનો ઘેરાવ કર્યો છે અને ચોક્કસપણે અહીંયા પોતાના પ્રશ્નોનો નિરાકરણ ના આવતા અત્યારે કર્મચારીઓ અહીંયા જનતાએ કર્મચારીઓને રોકવી લીધા. જે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે અહીંયા જે વિદ્યાનગર અને કરમસદના કે પછી બાકરોલના કેટલાક નગરજનોને પોતાની લાઇટો ડૂલ છે એને લઈને પોતાનો જે અભાવ છે લાઇટોની કારણે જે પરિસ્થિતિ જે સામનો કરવી પડી રહ્યો છે જેને લઈને અત્યારે સીધા સીધા જે દ્રશ્યો સર્જાયા છે જેના દ્રશ્યો તમે ન્યૂઝ નેશન આણંદના માધ્યમથી તમે નિહાળી રહ્યા છો. જે તમે ન્યૂઝ નેશનના આણંદના માધ્યમથી જે દ્રશ્યો નિહાળી રહ્યા છો વિદ્યાનગર જનતા પાસેના એમજીવીસીએલની જે ઓફિસના જે છે એ જે ઓફિસના જે દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે જનતા દ્વારા અત્યારે જીબીના કર્મચારીઓનો અત્યારે અહીંયા ઘેરાવ કરાઈ રહ્યો છે અને 30 કલાકથી પણ વધારે સમય થઈ ગયો છે લાઇટો ના આવતા પોતાના પ્રશ્નોનું સમાધાન ના આવતા અહીંયા ખાતે અહીંયા આવી પહોંચ્યા છે અને કર્મચારીઓ સાથે પોતાની વેદના રજૂઆત કરી રહ્યા છે. મીડિયાનો ફક્ત એટલું જે હોઈ શકે આશય કે જે પ્રજાની જે વાતો હોય છે પ્રજાના જે દુઃખ હોય છે તે તમારી સમક્ષ મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવે. અમારો કોઈ આશય એવો નથી હોતો કે અમે કર્મચારી કે કોઈ પણ ગવર્મેન્ટ કર્મચારીને અમે એને ટાર્ગેટ કરીએ એવું તો ક્યારેય ના હોઈ શકે. પ્રજાના પ્રશ્નો હોય છે, પ્રજાના પ્રશ્નો લોકો સુધી વાંચા આપી શકે એના માટે જ અમારો જે પ્રયત્ન હોય છે જેને લઈને સીધા ન્યૂઝ નેશન આણંદના માધ્યમથી આપને પ્રજાના પ્રશ્નો અમે વાંચા આપી રહ્યા છે. કેમેરામેન સાહિલ સાથે ઇમરાન બોહરા, ન્યૂઝ નેશન આણંદ, સત્યની સાથે. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન, નેવર મિસ એન અપડેટ.